હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે એકદમ ઇન્સ્ટન્ટ દહીંવડા બનવાના છે. એટલે જ્યારે પણ દહીંવડા બનતા હોય છે ત્યારે એની પ્રિપરેશન ઘણી લાંબી હોય છે, એટલે એને ખીરું પલાળવું પડે, પછી એને તળવા પડે. પણ આજે એક સરસ મજાના ઇન્સ્ટન્ટ પૌવામાંથી દહીંવડા બનવાના છે, જે આપણને શીખવવાના છે હેતલ પટેલ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો હેતલ? એકદમ મજામાં. ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. એટલે અત્યારે છે ને એકદમ ફટાફટ એવી વસ્તુ બની જાય ને, એવી વસ્તુ બનાવવાની મજા પણ આવે અને એવું થાય કે ક્યારે કિચનમાંથી ફ્રી થઈ જઈએ અને બધાને ભાવવી પણ જોઈએ. એવા સરસ મજાના ઇન્સ્ટન્ટ પૌવાના દહીંવડા બનવાના છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે જોઈ લઈએ. આપણે એના માટે જોઈએ છે ધોયેલા પૌવા છે, દહીં છે, સેવ છે, મીઠી ચટણી છે, ગ્રીન ચટણી છે, કોથમીર છે, દાડમ છે અને મસાલામાં છે જીરું, આખું જીરું છે, કિશમિશ છે, સંચળ છે, લાલ મરચું પાવડર છે, લીલા મરચાં છે અને મીઠું છે અને તેલ અને પાણી. ઓકે, તો ઇન્સ્ટન્ટ પૌવાના દહીંવડા બનવાના છે, જેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હેતલ, હવે બનાવવાની શરૂઆત કરીએ. ચોક્કસ. તો સૌ પહેલાં શું કરવાનું છે? સૌથી પહેલાં આપણે પૌવા લેવાના છે અને એને 2-3 પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. ઓકે. હવે આપણે આ પૌવાની અંદર પાણી એડ કરીશું. મોટી 3-4 ચમચી જેટલું પાણી અત્યારે મેં એડ કર્યું છે. હવે એને પહેલાં થોડું મિક્સ કરીને જોઈ લેવાનું. પૌવા એકદમ સોફ્ટ થઈ જવા જોઈએ. ઓકે, એટલું પાણી એડ કરવાનું છે. અત્યારે આપણે 1 કપ જેટલા પૌવા લીધા હતા, જેને આપણે ધોઈશું અને પલાળીને રાખશું એટલે એનું વોલ્યુમ ફૂલી જશે. હા, હવે આપણે આ જે પૌવા છે એને મિક્સરમાં ક્રશ કરવાના છે. ઓકે. હવે આપણે પૌવાને મિક્સર જારમાં લઈ લઈએ. હવે આપણે આ પૌવાના મિશ્રણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે એને એકદમ નથી પીસવાના, થોડા આવી રીતે જ રાખવાના છે અને ડ્રાય રાખવાનું છે, જેથી એના બોલ પ્રોપર વળી શકે. હા, અને ના કદાચ તમારાથી આ જે મિશ્રણ છે એ ઢીલું થઈ જશે તો પણ આ પૌવા છે ને એ એક બાઇન્ડિંગ એજન્ટ છે. એ પોતે જ એક બાઇન્ડર છે, તો એને પ્રોપર બાઇન્ડિંગ મળી જ રહેશે. એટલે એમાં ચિંતા કરવાની જરૂર નથી. સોક થઈ જશે. હા, એબ્ઝોર્બ થઈ જશે બધું જ પાણી. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું ફરી પાણી ઉમેરીશું, કેમ કે મિશ્રણ થોડું ડ્રાય લાગે છે. હવે આપણે આની અંદર મસાલા કરી દઈએ. સૌથી પહેલા મીઠું. અત્યારે આપણે મીઠું થોડું ઓછું લઈશું, કેમ કે આપણે દહીંમાં પણ મીઠું આવશે. અને ચટણી જે આપણે ઉપર એડ કરીએ છીએ, હા, એ બધી પણ સોલ્ટી જ હોય છે. થોડું જીરું, અડધી ચમચી જેટલું, અને 1 ચમચી જેટલી કિશમિશ. આનાથી જે દહીંવડા તમે ખાશો ને ત્યારે જે અંદર આવશે ને, તો એનો બહુ જ સરસ ટેસ્ટ આવશે. એટલા માટે. અથવા તો 10 થી 12 દાણા. હવે આપણે એની અંદર લીલું મરચું એડ કરીશું, ઝીણું કાપેલું છે. આની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટ પણ યુઝ કરી શકો છો. 1 ચમચી જેટલું છે. હવે આપણે આને પ્રોપર મિક્સ કરી લઈએ. તમને હજી એવું લાગતું હોય કે આ મિશ્રણ થોડું વધારે ડ્રાય થઈ રહ્યું છે, તો તમે પાણી એડ કરી શકો છો. અત્યારે હું થોડું પાણી લઈશ, 1-2 ચમચી જેટલું. હવે આપણે એક અપ્પમ પાત્ર લઈ લઈશું, એને ગરમ કરવા મૂકીશું. હવે આપણે એમાં થોડું તેલ નાખીશું. આપણે એને હાથેથી બોલ વાળીને મૂકવા હોય તો પણ મૂકી શકીએ છીએ, નહીં તો આને આપણે અનઇવન મૂકીશું ને તો પણ એનો શેપ લઈ જ લેશે. ઓકે. કેમ કે આ મેં પહેલાં જ કીધું ને કે બાઇન્ડિંગ એજન્ટ છે પૌવા, તો તમે જોજો આપણે એને ગમે એ રીતે મૂકીશું તો એ બાઇન્ડ થઈ જશે કૂક થવામાં. તો પલક, હવે આપણા આ વડા એકદમ રેડી છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણા વડા તૈયાર છે, તો આપણે એક બાઉલમાં પાણી લઈ અને થોડી વાર સોક કરી લઈશું. આમ તો તમે આને પાણીમાં સોક ના કરો ને, એમને ઇન્સ્ટન્ટ પણ સર્વ કરી શકો છો. આ તો જસ્ટ 1-2 મિનિટ સુધી રાખીએ છીએ. બાકી કોઈને થોડું ક્રન્ચી પસંદ હોય તો એમને પણ રાખી શકે છે.
આ પાણીમાં આપણે થોડું મીઠું નાખી દઈશું. હવે આપણે 1 થી 2 મિનિટ થઈ ગઈ છે. આપણા વડાને નીકાળી લઈશું. અને દબાવીને પાણી કાઢવાની કંઈ જરૂર નથી, કેમ કે એ સોફ્ટ જ એકદમ સરસ લાગશે. હવે આપણે આપણા દહીં વડાને ગાર્નિશ કરીશું. તો એના માટે મેં આ 1 કપ જેટલું દહીં લીધું છે, એને મેં ફેંટી લીધું છે. હવે જનરલી આપણે દહીં વડામાં શુગર એડ કરતા હોઈએ છીએ, ગળ્યા દહીં વડા, પણ આ પૌવા સાથે છે ને આપણને થોડા સોલ્ટી દહીં વડાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે, એટલે અત્યારે હું આમાં શુગર નથી એડ કરતી, પણ આપણને ગળ્યો ટેસ્ટ આ ગળી ચટણીમાંથી અને કિશમિશમાંથી ઓલરેડી મળી રહેશે. તો અત્યારે આપણે આ દહીંની અંદર થોડું મીઠું અને સંચળ પાવડર એડ કરીએ છીએ સ્વાદ મુજબ. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ દહીં એની પર પોર કરી દઈશું આપણા વડા પર. દહીં થોડું સારી માત્રામાં જ લેવાનું છે. તો થોડું થીક રાખવાનું. હા, દહીં થોડું થીક રાખવાનું છે, એકદમ પતલું દહીં નહીં લેવાનું. આપણા વડા એકદમ દહીંથી કોટ થઈ જવા જોઈએ એટલું દહીં લઈશું આપણે. હવે આપણે એની ઉપર ગળી ચટણી લઈશું. હવે આપણે એની ઉપર ગ્રીન ચટણી લઈશું. એટલે ટેસ્ટની સાથે સાથે લુકમાં પણ એકદમ ટેમ્પટિંગ લાગે છે. અને એકદમ હેલ્ધી તો ખરા જ. હવે ફરીથી ગળી ચટણી લઈશું. હવે એની ઉપર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે તેની ઉપર આપણે કોથમીર લઈશું. હવે તેની ઉપર આપણે દાડમના દાણા લઈશું. એકદમ કલરફુલ પ્લેટ લાગી રહી છે. યસ, અને ફટાફટ 5 મિનિટમાં ખવાઈ પણ જશે. હવે એની ઉપર થોડી ઝીણી સેવ લઈશું. તો પલાક તૈયાર છે આપણા એકદમ ડિલિશિયસ એવા પૌવાના દહીં વડા.